हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल. आई एम राठौड़ पायल. टुडे आई टीच अबाउट सेकेंडरी और कॉम्प्लीमेंट्री फंक्शन ऑफ मनी. एट्ले कि जे आनुषंगिक तथा जे गुण है ये फंक्शन है कोईपण मनीना कार्यों क्या है तेना विषे. तो फर्स्ट ऑफ ऑल शूत के प्राइमरी फंक्शन ऑफ मनी एट्ले कि मेन फंक्शन, फंक्शन ऑफ मीडियम ऑफ एक्सचेंज एट्ले कि कोईपण वस्तु है एनी आपले करवी हे तो मनी थ्रू करी शकीशू. सेकेंड वन है एज अ मेजर ऑफ वेल्यू. कोईपण वस्तु है एनी वेल्यू नक्की करवा माटेनो एक मेजर है. एज अ मीन्स ऑफ डिफर पेमेंट एट्ले कि कोईपण पेमेंट करव हे तो इजीली आपणे आना थ्रू करी शकशू. फोर्थ वन है कि एज अ स्टोर ऑफ वेल्यू, कि कोईपण वस्तु है एने इजीली आपणे स्टोरेज करी शकीए छीए एटले कि मनी ने इजीली आपणे स्टोरेज करी शकीए छीए. पछी तो के सेकेंडरी और कॉम्प्लिमेंटरी, कॉम्प्लिमेंटरी फंक्शन ऑफ मनी यहाँ फर्स्ट वन है ट्रांसफर ऑफ वेल्यू एट कि कोईपण वस्तु है तो यनी वेल्यू है आप शूँ कर कि ट्रांसफर करें इजीली. पची डिस्ट्रीब्यूशन ऑफ इनकम एट्ले कि कोईपण इनकम है यनी वहेंचनी है ये इजीली करी शकी. पची एज इजीली इजीली अवेलेबल वेल्थ एट कि जयरे जरूर पड़ से तेरे वेल्थ है एट्ले कि इजीली अवेलेबल. फोर्थ वन शू है फंक्शन ऑफ बेलेंसिंग मार्जिनल यूटिलिटी एट्ले कि कोईपण पर्सन है एनी इनकम ने एवी रीते फाड़वशे कि जे बधा माथी जे एने सेटिस्फेक्शन मळे छे ए मार्जिनल थई जाए. एवी ज रीते कोईपण कोईपण प्रोड्यूसर है जे प्रोडक्शन करे तो एना प्रोडक्शन सोर्सिस है एवी रीते अलोकेट करशे कि शू थशे तो कि एने जे मार्जिनल यूटिलिटी है एम बधा माथी मळी रहे एटले कि बेलेंसिंग एमां थई जाए. पछी एज अ बेइज फॉर क्रेडिट एटले कि क्रेडिट क्रिएशन माटे मनी छे बहु ज इम्पोर्टंट होय छे. कारण के बैंक अथवा तो कोईपण कॉमर्शियल बैंक है एने शूँ हेल्पफुल थत हो कि क्रेडिट वधारे ने वधारे कोईपण पर्सन है वधारे कैश रिजर्व एट्ले कि आपणे इन्वेस्टमेंट करशू बैंक में तो बैंक है कैश रिजर्व वधारे राखशे तेटलू एने क्रेडिट क्रिएशन थशे. सिक्स्थ वन है प्रोवाइडिंग लिक्विडिटी एंड यूनिफॉर्मलिटी टू ऑल टाइप्स ऑफ वेल्थ एट्ले कि बधीज टाइप्स की जो वेल्थ है एने यूनिफॉर्मलिटी एट्ले शूँ थे कि एक सरखू बतावे एना शूँ तो कि लिक्विडिटी एट्ले कि तरलता रहेली है कि जयरे पण जरूर हे त्यारे आपणे यूज करी शकीए छीए. सेवन है अधर फंक्शन एमां शूँ है एज अ मीन्स ऑफ डिसिजन मेकिंग एट्ले कि ए शू है एक माध्यम है कि कोईपण डिसिजन है आपणे इजीली लई शकीए छीए. सेकेंड वन शू है कि प्रोवाइडिंग प्रोटेक्शन टू प्रेस्टीज और गुडविल एट्ले कि आपणी गुडविल एट्ले कि जे आपणी प्रेस्टीज है आपणी जे कंईपण शाखा है एने आपणे डाउन करी शकता नथी जो आपणी पासे मनी हशे तो कि जयरे पण जरूर पड़शे त्यारे आपणे इजीली एनु यूज करी शकीए छीए. फर्स्ट वन शू है तो कि એઝ અ મીન્સ ઓફ ડિફર એટલે કે એઝ અ મીડિયમ ઓફ એક્સચેન્જ એટલે કે આ ઇમ્પોર્ટન્ટ ફંક્શન છે કોઈપણ બિઝનેસ કોઈપણ મની છે એટલે કે મનીનું ઇમ્પોર્ટન્ટ ફંક્શન છે. અને ફર્સ્ટ ફંક્શન છે કે કોઈપણ વસ્તુ છે એની આપણે ઇઝીલી કરી શકીએ છીએ કે મની એક્ટ મીડિયમ ઓફ ઓલ ટ્રાન્ઝેક્શન ઓફ કોમોડિટી એન્ડ સર્વિસીસ એટલે કે મની થ્રુ કોઈપણ જે ટ્રાન્ઝેક્શન થાય છે કોમોડિટી અથવા તો જે સર્વિસીસને ઇઝીલી કરી શકીએ છીએ. કારણ કે બાર્ટર સિસ્ટમમાં જે પ્રોબ્લેમ થતી હતી એના લીધે જ છે મનીનું એક્ઝિસ્ટન્સ થયેલું છે. સેકન્ડ વન છે એઝ અ મીડિયમ મેઝર ઓફ વેલ્યુ એટલે કે જેવી રીતે કોઈપણ વસ્તુની લેન્થ અને વિથ છે એના મીટરમાં મપાય છે, વેઇટ છે એ કિલોગ્રામ્સમાં, લિક્વિડ છે લિટરમાં, તેવી જ રીતે વેલ્યુ ઓફ કોમોડિટી છે એ ઇન ટર્મ ઓફ મની એટલે કે મનીના ટર્મમાં એને શું કરવામાં આવે છે તો કે મેઝરમેન્ટ કરવામાં આવે છે. થર્ડ વન શું હતું તો કે એઝ અ મીન્સ ઓફ ડિફર્ડ પેમેન્ટ એટલે કે કોઈપણ ડિફર્ડ પેમેન્ટ છે કંઈ પણ બાકી એક્સપેન્સીસ છે તો પેમેન્ટ છે એને આપણે ઇઝીલી ચૂકવી શકીએ છીએ. એના રીઝન શું છે તો કે વેલ્યુ ઓફ મની છે એ કમ્પેરેટિવલી સ્ટેટિક રહે છે એટલે એમાં ચેન્જીસ કંઈ થતો નથી. પછી મની હેઝ ટુ હેઝ ધ ક્વોલિટી ઓફ ડ્યુરેબિલિટી એટલે કે મની પાસે કેવી છે તો કે ડ્યુરેબિલિટીની ક્વોલિટી છે અથવા તો એનો ગુણ રહેલો છે. ઇટ પઝિસિસ ધ ક્વોલિટી ઓફ જનરલ એક્સેપ્ટન્સ એટલે કે બધા લોકો છે એને એક્સેપ્ટ કરે છે. ફોર્થ વન છે તો કે એઝ ધ સ્ટોર ઓફ વેલ્યુ કે મની છે એક ફંક્શન કરે છે કે જે કોઈપણ સ્ટોર છે મનીનું ઇઝીલી આપણે કરી શકીએ છીએ એટલે કે કોઈપણ મની છે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીને કોઈપણ આપણી જે ફ્યુચરની નીડ્સ છે એટલે અથવા તો વોન્ટ્સ છે એને આપણે શું કરી શકીએ છીએ તો કે કોઈપણ ઇન્ટરેસ્ટ છે મેળવી શકીએ છીએ. એના રીઝન શું છે યુટિલિટી ઓફ મની ઇઝ ઇન્ડસ્ટ્રિક્ટિબલ એટલે કે જે એનો નાશ થતો નથી. પછી તો કે ઇટ અગેન બાય એની થિંગ એટ એની ટાઈમ કોઈપણ ટાઈમે કોઈપણ વસ્તુ છે આપણે ઇઝીલી પરચેસ કરી શકીએ છીએ.
પછી શું છે કે ઇટ રિક્વાયર્સ અ વેરી લિટલ સ્પેસ ફોર સ્ટોરેજ, એટલે સ્ટોરેજ કરવા માટે સ્પેસ છે થોડી જોઈએ છે, હે ને? ઇટ્સ સ્ટોરેજ કેન બી કેપ્ટ કોન્ફિડેન્શિયલ, એટલે કે આપણે ગુપ્ત રીતે કોઈ પણ સ્ટોરેજ બી કરી શકીએ છીએ અથવા તો રાખી શકીએ છીએ. ઇટ કેન બી ડિપોઝિટેડ વિથ બેંક એન્ડ અર્ન ઇન્કમ, એટલે કે આપણે બેંકમાં ઇન્કમ અર્ન કઈ રીતે કરશું તો કે એને જમા કરાવીને અર્ન કરી શકીએ છીએ. કોમ્પ્લિમેન્ટરી અથવા તો સેકન્ડરી ફંક્શન ઓફ મની, તો ફંક્શન ઓફ ટ્રાન્સફર ઓફ વેલ્યુ, એટલે કે મનીના હેલ્પથી ઇટ બીકમ પોસિબલ ટુ ટ્રાન્સફર મની ફ્રોમ વન પ્લેસ ટુ અનધર ઓર ફ્રોમ વન પર્સન ટુ અનધર, એટલે કે મનીના હેલ્પથી આપણે શું કરી શકીએ છીએ કે કોઈ પણ મની છે એને ઇઝીલી ટ્રાન્સફર કરી શકીએ કોઈ પણ એક પ્લેસથી બીજા પ્લેસે અથવા તો કોઈ એક પર્સન પાસેથી બીજા પર્સન પાસેથી. મની ઇઝ અ લિક્વિડ એસેટ ટુ પઝિસ ઇઝ ધ ક્વોલિટી ઓફ જનરલ એક્સેપ્ટેબિલિટી, એટલે કે એમાં કઈ ક્વોલિટી છે કે બધા લોકો એને એક્સેપ્ટ કરે છે. એને બાર્ટર સિસ્ટમમાં કેવું હતું, ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ ટુ ટ્રાન્સફર ગુડ્સ, એટલે કે વસ્તુ છે ટ્રાન્સફર કરવા માટે શું હતું તો કે ડિફિકલ્ટી થતી. જ્યારે અત્યારે ઇફ અ પર્સન વિશેષ ટુ અ સેટલ ઇન રાજકોટ, હી મે સેલ ધીસ પ્રોપર્ટી, સોરી સેલ હિઝ અ પ્રોપર્ટી અ હાઉસ ઓર ફર્નિચર ઇન મુંબઈ એન્ડ બાય ન્યૂ અ હાઉસ ઓર ફ્લેટ ઇન રાજકોટ ઇઝીલી, એટલે કે એને જો મુંબઈમાંથી રાજકોટ શિફ્ટ થવું હશે તો કે જે રાજકોટમાં કઈ બી જે એની પ્રોપર્ટી છે એના જે હાઉસ છે ફર્નિચર છે બધું સેલ કરી નાખશે, અને એ મની થ્રુ શું કરશે તો કે રાજકોટમાં છે એ કોઈ પણ ફ્લેટ અથવા તો કોઈ બી જે હાઉસ છે એના એકોર્ડિંગ એના પ્રેફરન્સ થ્રુ એ શું કરી શકે તો લઈ શકે છે. ધીસ વોઝ અન્ટ પોસિબલ ઇન બાર્ટર સિસ્ટમ, કે જે આ છે એ બાર્ટર સિસ્ટમમાં પોસિબલ નહોતું. Thus, money has facilitated the transfer of wealth or a property without actually transforming property or a wealth. એટલે કે એકચ્યુઅલ રિયલમાં છે એ પ્રોપર્ટી છે એને ટ્રાન્સફર કરવાનો જે પ્રોબ્લેમ છે એ સોર્ટ આઉટ થઈ ગયો છે, કે મની થ્રુ આપણે શું કરી શકીએ છીએ કે કોઈ પણ સેલ કરીને મની થ્રુ આપણે બીજી જગ્યાએ કોઈ પણ વસ્તુ ખરીદી શકીએ છીએ. સેકન્ડ વન, ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ, એટલે કે ઇન્કમ છે એને ડિસ્ટ્રીબ્યુશન છે કરવાનું જે મની થ્રુ છે ઇઝીલી થઈ ગયું છે. ઇન મોડર્ન એઝ અ પ્રોડક્શન ઇઝન્ટ રિઝલ્ટ ઓફ વન પર્સન્સ ઇફોર્ટ ઓર આઉટકમ ઓફ વન ફેક્ટર, એવું નથી કે કોઈ પણ એક વ્યક્તિ છે એના ઇફોર્ટ થ્રુ જ પ્રોડક્શન થાય છે. ઇટ્સ ધ રિઝલ્ટ ઓફ અ કલેક્ટિવ ઇફોર્ટ, કે આમાં છે બધા લોકોનો કલેક્ટિવ ઇફોર્ટ હોય છે. ધીસ મીન્સ દેટ પ્રોડક્શન બીકમ અ પોસિબલ વિથ ધ કલેક્ટિવ ઇફોર્ટ ઓફ લેન્ડ લેબર કેપિટલ એન્ડ એન્ટરપ્રિન્યોરશીપ, એટલે કે જે કોઈ પણ લેન્ડ અથવા તો લેબર છે કેપિટલ, કેપિટલ થ્રુ આપણે કોઈ પણ લેન્ડ પરચેસ કરી શકીએ છીએ, પછી એટલે કે લેબરને સેલરી આપી શકીએ છીએ, એટલે કે આ ત્રણેય વસ્તુ છે એની કોમ્બિનેશન કોણ કરશે તો કે એન્ટરપ્રિન્યોરશીપ, એટલે કે નિયોજક કરશે, કે કોઈ પણ જે બિઝનેસમેન છે તે એ શું કરે છે તો કે આ જે સાધનો છે એને એના થ્રુ આપણે કોઈ પણ એટલે કે કલેક્ટિવ ઇફોર્ટ થ્રુ આપણે કોઈ પણ પ્રોડક્શન છે એ કરી શકીએ છીએ. ધેરફોર ઓલ ધ ફેક્ટર ઓફ પ્રોડક્શન શુડ બી એપ્રોપ્રિએટ રિટર્ન, એટલે કે જે બધા ફેક્ટર છે એના એકોર્ડિંગ એને મળવું તો જોઈએ ને રિટર્ન, તો એને વળતર તો મળવું જોઈએ, એ પણ છે જરૂરી. આફ્ટર ધ એડવેન્ટ ઓફ મની, એટલે કે જ્યારે નાણાંનું છે મનીનું છે એડવેન્ટ થયું, એટલે તો એનું શું થયું તો કે સર્જન થયું, તો નેશનલ ઇન્કમ કેન બી કેલ્ક્યુલેટેડ ઇન ટર્મ ઓફ મની, એટલે કે નેશનલ ઇન્કમ છે એ પણ ઇઝીલી આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ ઇન ટર્મ ઓફ મની, એન્ડ પ્રપોર્શનેટ રિટર્ન કેન બી અલોટેડ ઇન ટર્મ ઓફ મની, એટલે કે જે કોઈ પણ વ્યક્તિ છે અથવા તો કોઈ પણ જે સાધન છે એને શું થાય એને જે પ્રપોર્શનલ, એટલે કે જે એને જે જેવી ઈચ્છા છે એટલે એટલા પ્રમાણેનું શું તેને રિટર્ન મળી શકે છે. પ્રોફેસર કિડની શું કહે છે તો કે કિડની કરે કિડની એવું કહે છે કે એક્સપ્લેન ધ ઇમ્પોર્ટન્સ ઓફ ધીસ ફંક્શન ઓફ મની ઇન ધ ફોલોઈંગ વર્ડ, ઇન એબસેન્સ ઓફ મની, કે જ્યારે મની નહોતું ત્યારે ઇટ વુડ બી પોસિબલ ટુ પે ધ રિટર્ન ઓફ અ ફેક્ટર ઓફ અ પ્રોડક્શન, એટલે કે ઇમ્પોસિબલ થતું કે કોઈ પણ સર્વિસીસ છે અથવા તો કોઈ પણ ફેક્ટર છે અથવા તો કોઈ પણ પ્રોડક્શનનો જે કંઈ પણ ફેક્ટર છે એને રિટર્ન આપવામાં, એટલે કે જો સર્વિસીસ વુડ ગેટ સમ ગુડ્સ ઇન રિટર્ન બટ ધ સર્વિસીસ પ્રોવાઇડેડ બાય અ મેઝર સચ સર્વિસીસ ઇન ફોર્મ ઓફ ગુડ્સ, સોરી પર્સન ઓર અ ફેક્ટર કેન કાન્ટ બી એક્ઝેક્ટલી રિપીટ ધીસ વિસ થિંગ, એટલે કે કોઈ પણ ફેક્ટર છે અથવા તો પ્રોડક્શનનો ફેક્ટર છે, કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરે છે અથવા તો કોઈ પણ પર્સન છે જે કનેક્ટેડ છે બિઝનેસ સાથે, એ શું કરે છે તો કે વર્કર છે એ શું કરે છે તો કે પ્રોડક્શનમાં એનો પાર્ટિસિપેશન આપે છે, એને એના વેજીસ એટલે કે એના વળતરમાં આપણે એને શું કંઈ એની વસ્તુ જ આપવી પડતી, કારણ કે બાર્ટર સિસ્ટમમાં એવું હતું. ઇટ્સ અ ડિફિકલ્ટ ટુ મેઝર સચ સર્વિસીસ ઇન ફોર્મ ઓફ ગુડ્સ, ધસ વિધાઉટ મની
વિધાઉટ મની કે ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ ઇઝન્ટ ઓનલી ડિફિકલ્ટ બટ ઇમ્પોસિબલ, એટલે કે ડિફિકલ્ટ તો છે પરંતુ ઇમ્પોસિબલ પણ છે. કે કોઈ પણ મની છે, મના મની વગર શું, તો કે મેઝરમેન્ટ કરવું કે સર્વિસીસ છે એને કઈ રીતે આપણે રિટર્ન કરશું, અથવા તો ઇન્કમ છે એનું ડિસ્ટ્રીબ્યુશન કઈ રીતે એટલે કે સોસાયટીમાં કરીશું. મની હેઝ સોલ્વ ઓલ ધ પ્રોબ્લેમ્સ એન્ડ મેડ ડિસ્ટ્રીબ્યુશન ઓફ અ કલેક્ટિવ ઇન્કમ ઇઝીયર એન્ડ ફાસ્ટર, એટલે કે મની છે એણે બધી જ પ્રોબ્લેમ છે એને સોલ્વ કરી નાખી છે અને ડિસ્ટ્રીબ્યુશન છે ઇઝીલી અને ફાસ્ટ કઈ રીતે કરી શકીએ ને એમાં એ ફાસ્ટ થયું છે, એટલે કે ઇઝી કરી શકીએ છીએ. ઇન અ કેપિટલિસ્ટ સોસાયટી વર પ્રોડક્શન, એટલે કે વેર પ્રોડક્શન ઇઝ મેડ ઓન અ લાર્જ સ્કેલ, ધીસ ફંક્શન ઓફ મની બીકમ અ વેરી મેનીફોલ્ડ મોર ઇમ્પોર્ટન્ટ, એટલે કે મોટા પાયે એટલે કે વધારે ઇમ્પોર્ટન્ટ ક્યાં છે કે જે કંઈ પણ કેપિટલિસ્ટ સોસાયટી છે કે જેમાં વધારે પ્રમાણમાં શું જોઈએ છે, તો કે મનીની રિક્વાયરમેન્ટ હોય છે. કે પ્રોડક્શન ઇઝ મેડ ઓન અ લાર્જ સ્કેલ, એટલે કે મોટા પ્રમાણમાં શું છે, શું થાય છે, તો કે પ્રોડક્શન થતું હોય છે, તો મની છે ત્યાં બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્લે રોલ કરે છે. થર્ડ વન શું હતું, તો કે ધ ફંક્શન ઓફ ઇઝીલી અવેલેબલ વેલ્થ, એટલે કે મની ઇઝ એક્સેપ્ટેડ બાય ઓલ, એટલે કે બધા દ્વારા એક્સેપ્ટ કરવામાં આવે છે વિધાઉટ એની ડાઉટ ઓર સ્પેશિયલ રિક્વાયરી ઇન્કવાયરી ઇન ટ્રાન્ઝેક્શન, એટલે કે કોઈ પણ ડાઉટ વગર અને કોઈ પણ ઇન્કવાયરી છે એ પણ ટ્રાન્ઝેક્શનમાં જરૂર પડતી નથી. ઇટ એક્ટ્સ એઝ ધ લિક્વિડ વેલ્થ ઓર પ્રેઝન્ટ વેલ્થ, સોરી પ્રેઝન્ટ એસેટ. એને શું કહેવાય છે, તો કે કોઈ પણ લિક્વિડ એટલે કે મની છે લિક્વિડ વેલ્થ, એટલે કે જ્યારે પણ જરૂર હશે ત્યારે આપણને મળી શકે, એટલે કે ચેન્જીસ એમાં, એટલે કે તરળતા, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઇઝીલી જઈ શકે. અને પ્રેઝન્ટ એસેટ એટલે કે જ્યારે પણ જરૂર પડશે ત્યારે આપણે એનો ઉપયોગ કરી શકશું. ઇફ ધ વેલ્થ ઇઝ ઇન અધર ફોર્મ, જો અધર ફોર્મમાં વેલ્થ હશે, ઇટ બીકમ અ ડિફિકલ્ટ ટુ બાય અધર થિંગ્સ ઓર સર્વિસીસ વિથ ઇટ, એટલે કે કોઈ પણ વસ્તુ છે અથવા તો સર્વિસીસ છે એને ખરીદવા માટે ડિફિકલ્ટી થશે. બટ એઝ અ મની હેઝ અ ઇઝી લિક્વિડિટી, ઇટ એક્ટ્સ ધ ઇઝીલી અવેલેબલ વેલ્થ, એટલે કે મની છે એક ઇઝી છે લિક્વિડિટી ફોર્મમાં છે, કારણ કે મની થ્રુ આપણે શું કરી શકીએ છીએ કે ગમે ત્યારે કોઈ પણ વેલ્થ છે એ ક્રિએટ કરી શકીએ છીએ, એટલે ગમે ત્યારે આપણને જરૂર હશે ત્યારે આપણે એનો ઉપયોગ કરી શકીશું. ફોર્થ વન શું હતું, કે ધ ફંક્શન ઓફ અ બેલેન્સિંગ માર્જિનલ યુટિલિટી, એટલે કે જે મોડર્ન ટાઈમ છે ને, મોડર્ન ટાઈમ ઓલ થિંગ્સ આર અવેલ્ડ વિથ મની, કન્ઝ્યુમર ગેટ મેક્ઝિમમ યુટિલિટી ફ્રોમ ઇઝ અ લિમિટેડ ઇન્કમ વિથ હેલ્પ ઓફ મની, એટલે મનીના હેલ્પથી કોઈ પણ કસ્ટમર છે એ વધારે ને વધારે ઉપયોગ કરી શકે છે એની લિમિટેડ ઇન્કમમાંથી, વધારે ને વધારે યુઝ કરી શકે છે. વિથ અ પર્પઝ ઓફ ઓબટેનિંગ મેક્ઝિમમ યુટિલિટી, ધ કસ્ટમર યુઝેસ ઇઝ મની ઇન અ પર્ચેસિંગ ઓફ ડિફિકલ્ટ થિંગ ઇન સચ અ માઇનર દેટ માર્જિનલ યુટિલિટી ડિરાઇવ્સ બીકમ ઇક્વલ ફ્રોમ ઓલ થિંગ્સ હી બાયઝ, એટલે કે કોઈ પણ કસ્ટમર છે એક એવી રીતે એની ઇન્કમને ફાળવશે અથવા તો કોઈ પણ વસ્તુ એવી રીતે પરચેસ કરશે કે જે બધામાંથી જેને સેટિસ્ફેક્શન મળે છે એ કેવું મળી શકે, તો કે ઇક્વલ મળી શકે અથવા કે માર્જિનલ યુટિલિટી મળી શકે. વેન મની વોઝન્ટ ધેર, એટલે કે મની નહોતી ત્યારે, ઇટ વોઝ ઇમ્પોસિબલ ટુ મેન્ટેન બેલેન્સ એન્ડ મેક માર્જિનલ યુટિલિટી ઇક્વલ ફ્રોમ અ ડિફરન્ટ થિંગ, એટલે કે જ્યારે મની નહોતું, મનીનું સંશોધન નહોતું થયું, ત્યારે છે ઇમ્પોસિબલ બનતું કે જે બેલેન્સ છે એને મેન્ટેન કરવી અને જે માર્જિનલ યુટિલિટી છે એટલે ઇક્વલી કોઈ પણ ડિફરન્ટ વસ્તુ છે તો ડિફરન્ટ થિંગ છે એમાંથી મેળવવી. થસ એઝ અ મની હેઝ ધ પરચેસિંગ પાવર, એટલે કે મની પાસે શું છે, તો કે પરચેસિંગ પાવર છે, કોઈ પણ વસ્તુ છે એને પરચેઝ આપણે કરી શકીએ છીએ. વન કેન મેક પરચેઝ ઓફ એની થિંગ એન્ડ અ કન્ઝ્યુમર ગેટ કેન ઓપ્ટેન મેક્ઝિમમ સેટિસ્ફેક્શન ફ્રોમ અ લિમિટેડ ઇન્કમ, એટલે કે એની લિમિટેડ ઇન્કમમાંથી વધારે ને વધારે સેટિસ્ફેક્શન મેળવી શકે છે. ઇન ધ સેમ વે પ્રોડ્યુસર્સ ઓલ્સો કેન મેક માર્જિનલ પ્રોડક્ટિવિટી ઓર અ ડિફરન્ટ ફેક્ટર ઓફ અ પ્રોડક્શન ઇક્વલ વિથ ધ હેલ્પ ઓફ મની, એટલે કે મનીના હેલ્પથી કોઈ પણ જેમ પ્રોડ્યુસર છે એ પણ શું લે છે, તો કે માર્જિનલ પ્રોડક્ટિવિટી લે છે કે ડિફરન્ટ ફેક્ટરમાંથી, એને ઓપ્ટેન અ મેક્ઝિમમ પ્રોફિટ ફ્રોમ ઓપ્ટિમમ કોમ્બિનેશન ઓફ અ ફેક્ટર ઓફ પ્રોડક્શન, એટલે કે ફેક્ટર એટલે કે જે ટૂલ છે અથવા તો ઉત્પાદનના જે સાધનો છે એનો વ્યવસ્થિત રીતે બધાને વ્યવસ્થિત ફાળવીને જે માર્જિનલ યુટિલિટી એટલે કે એ ઓપ્ટેન કરે છે. બેઝિસ ઓફ ક્રેડિટ, એટલે કે કોમર્શિયલ બેંક છે એ કેવી રીતે ક્રિએટ કરે છે મની, તો કે કોઈ પણ પીપલ છે અથવા તો જે કોઈ પણ વ્યક્તિ છે એની પાસેથી પૈસા લઈને એ શું કરે છે, તો કે ક્રેડિટ ક્રિએટ કરે છે. ક્રેડિટ છે એ શું કહેવાય છે, તો કે ડિફરન્ટ પ્રોફેશન છે એનું સાવલ કહેવાય છે. ઇટ્સ ધ ફાઉન્ડેશન ઓફ મોડર્ન કોમર્સ અને ટ્રેન્ડ. ક્રેડિટ ક્રિએશન ઇઝ પોસિબલ ડ્યુ ટુ ધ મની ઓનલી, કે મની છે એના લીધે જ છે ક્રેડિટ ક્રિએશન
પોસિબલ બને છે, કારણ કે બિકોઝ બેંક કેન ક્રેડિટ ક્રિએટ ઓન ધ બેઝિસ ઓફ કેશ રિઝર્વ, એટલે કે કેશ રિઝર્વના બેઝ પર શું કરે છે તો કે ક્રેડિટ ક્રિએશન કરતી હોય છે. એટલે કે જેટલું જો બેંક વેવ મોર કેશ રિઝર્વ, વધારે કેશ રિઝર્વ હશે તો ક્રેડિટ ક્રિએશન વધારે થશે, અને જો કેશ રિઝર્વ છે એ ઓછું હશે તો શું થશે, તો કે કોઈ બી બેંક છે એ ઓછું ક્રેડિટ ક્રિએશન કરશે. એટલે કે ધસ મની ઇઝ અ ફંક્શન એઝ અ ફાઉન્ડેશન સ્ટોફ ઓફ ક્રેડિટ ક્રિએશન. એટલે કે જે કોઈ પણ મની છે એને શું કહેવાય છે, તો કે પાયાનો જે મની સ્ટોનને આપણે ઈટ પણ કહી શકીએ, ઈટ કહેવાય છે કોઈ પણ કે જે સ્ટ્રોંગ હોય છે, જે મૂળ હોય છે પાયાનું, એટલે કે ક્રેડિટ ક્રિએશનનું. ધ ફંક્શન ઓફ પ્રોવાઇડિંગ લિક્વિડિટી ટુ ઓલ કાઇન્ડ્સ ઓફ પ્રોપર્ટી ઓર એસેટ્સ. એટલે કે એક એવું ફંક્શન છે કે જે લિક્વિડિટી પ્રોવાઈડ કરે છે કે બધા જ પ્રકારની જે પ્રોપર્ટી છે અથવા તો એસેટ છે. એટલે કે મની પ્રોવાઈડ લિક્વિડિટી એન્ડ ઇક્વલ ફોર્મ ઓલ ધ એસેટ્સ એન્ડ વેલ્થ. મની શું પ્રોવાઈડ કરે છે, તો કે લિક્વિડિટી પ્રોવાઈડ કરે છે અથવા તો ઇક્વલ કે કોઈ પણ એસેટ અથવા તો વેલ્થમાં. ઇફ અ પર્સન સેલ ઓલ હિઝ પ્રોપર્ટી એન્ડ ટર્ન ઇન ટુ મની, એટલે કે કોઈ પણ પર્સન છે, કોઈ પણ વ્યક્તિ છે, એ કોઈ પણ બધી જ જે પ્રોપર્ટી છે એને શું કરી શકે છે, તો કે વેચીને એટલે કે સેલ કરીને એ મનીમાં ટ્રાન્સફર કરી શકે છે. ઓલ ધ પ્રોપર્ટી બીકમ ઇક્વલ, એટલે કે પ્રોપર્ટી છે બધી ઇક્વલ હોય છે, એટલે કે જેનું મેઝર છે એ મનીમાં થાય છે. તેટલા માટે લિક્વિડિટી ઓફ મની ઇન્ક્રીઝ બીકોઝ ધ પ્રોપર્ટી ટર્ન ઇન ટુ મની એન્ડ કેન બી ચેન્જ ઇન ટુ એની ટાઈપ ઓફ પ્રોપર્ટી ઇઝીલી. એટલે કે લિક્વિડિટી ઓફ મની છે કઈ રીતે ઇન્ક્રીઝ થાય છે, કારણ કે જે પ્રોપર્ટી છે ને એને ઇઝીલી આપણે મનીમાં ટર્ન કરી અથવા તો ચેન્જ કરી શકીએ છીએ. એ પછી ભલે ગમે તે ટાઈપની પ્રોપર્ટી હોય તે, એઝ ધ લિક્વિડ ઇઝ અ શેપ્ડ ઇન ટુ ધ ફોર્મ ઓફ એની કાઇન્ડ્સ ઓફ. એટલે કે કોઈ પણ પ્રકારનું કોઈ પણ વાસણ છે અથવા તો કોઈ પણ છે કોઈ પણ વસ્તુ છે, તો એમાં આપણે કોઈ પણ જેમ આપણે લિક્વિડ નાખીએ અને કેવું શેપ થઈ જાય, ઇન ધ સેમ મેનર એઝ અ મની ઇઝ અ લિક્વિડ. એટલે કે મની એક લિક્વિડ છે, ઇટ કેન બી ટર્ન ઇન ટુ એની પ્રોપર્ટી એઝ વન વિશેસ, કે જેવી રીતે કોઈ પણ વાસણમાં આપણે લિક્વિડ નાખીને કેમ ફેલાઈ જાય, તેવી જ રીતે મની છે એ આપણે કોઈ પણ પ્રોપર્ટી છે એમાં ઇઝીલી ટર્ન થઈ શકે છે. ધીસ મીન્સ ધેટ વન કેન બાય એનીથિંગ વિથ હેલ્પ ઓફ મની. એટલે કે કોઈ પણ વસ્તુ છે આપણે મનીના હેલ્પથી ખરીદી શકીએ છીએ. ડ્યુ ટુ ધીસ ક્વોલિટી ઓફ મની, એટલે કે મનીની ક્વોલિટીથી શું થશે, પીપલ પ્રેફર ટુ કીપ પ્રોપર્ટી વેરી ઓફન ઇન ધ ફોર્મ ઓફ મની. એટલે કે જાજા ભાગે લોકો છે એવું પ્રેફર કરે છે કે જે મનીના ફોર્મમાં એ રાખે. પ્રોફેસર કેન્ટ શું કહે છે કે કોલ્સ ઇટ લિક્વિડિટી પ્રેફરન્સ. ધસ મની પ્રોવાઈડ લિક્વિડિટી એન્ડ યુનિફોર્માલિટી ટુ ઓલ કાઇન્ડ્સ ઓફ વેલ્થ ઓર પ્રોપર્ટી. એટલે કે બધા જ પ્રકારની છે એ શું કહેવાય છે, તો કે પ્રોપર્ટી અથવા તો જે વેલ્થ છે એમાં યુનિફોર્માલિટી એટલે કે એક સરખું અને જે લિક્વિડિટી પ્રોવાઈડ કરે છે, એટલે કે ચેન્જીસ થઈ શકે છે. એટલે કે પ્રોફેસર કેન છે ને લિક્વિડિટી પ્રેફરન્સ કહેવાય છે, એટલે શું કહે છે, તો કે લિક્વિડિટી પ્રેફરન્સ એટલે કે તરળતાની કંઈક પસંદગી હોય એનો અર્થ થાય છે, એટલે કે એનું પ્રેફરન્સ કહે છે. કોણે કહેલું છે, પ્રોફેસર કેન્સે કહેલું છે. ધીસ ક્વોલિટી ઓફ મની એનહાન્સ ઇટ્સ ઇમ્પોર્ટન્ટ, એટલે કે આનું ઇમ્પોર્ટન્ટ છે આના લીધે શું થશે, તો કે વધે છે, એટલે કે એનું મહત્ત્વ છે વધુ જાય છે. હવે સેવન્થ છે, તો કે અધર ફંક્શન બિસાઇડ મેઇન ફંક્શન એન્ડ અધર સબસિડરીઝ ફંક્શન મની પરફોર્મ સર્ચ એન્ડ એડિશનલ ફંક્શન. એટલે કે મેઇન ફંક્શન અને જે સબસિડરી ફંક્શન છે એના સિવાય પણ છે અધર જે મની પરફોર્મ કરે છે એડિશનલ ફંક્શન, દે આર કોલ્ડ એડિશનલ ઓર મિસસેલેનિયસ ફંક્શન ઓફ મની. એને શું કહેવાય છે, તો કે અર્થશાસ્ત્રીઓ છે એને એડિશનલ એટલે કે વધારાના કાર્યો અથવા તો અન્ય કાર્યો તરીકે પણ કહેવાય છે. પછી તો કે એમાં છે ફર્સ્ટ વન, તો ફંક્શન ઓફ કેરિંગ આઉટ ડિસિઝન, એટલે કે કોઈ પણ ડિસિઝન લેવું છે
તો એના વાહક તરીકેનું એટલે કે એના સાધન તરીકેનું એટલે કે એના થ્રુ આપણે ડિસિઝન છે ઇઝીલી લઈ શકીએ છીએ. ઇન બાયટર સિસ્ટમ કે બાયટર સિસ્ટમમાં કેવું હતું, ધેર વોઝ અ એબસેન્સ ઓફ કેરિંગ ઓફ અ ડિસિઝન, એટલે કે બાયટર સિસ્ટમમાં છે એ કોઈ પણ નિર્ણય છે આપણે લઈ શકતા નહોતા. ધીસ મીન્સ ધેટ ઇન બાયટર સિસ્ટમ ધ ડિસિઝન ટેકન ઇન અ પ્રેઝન્ટ રિગાર્ડિંગ અ પરચેસ કુડન્ટ ચેન્જ ઇન ધ ફ્યુચર અકોર્ડિંગ ટુ ચેન્જ સર્કમસ્ટન્સીસ, એટલે કે જેવી રીતે પરિસ્થિતિઓ ચેન્જ થાય છે એવી રીતે આપણે કોઈ પણ ફ્યુચરમાં કેવી રીતે ચેન્જ કરીએ, એટલે કે પરચેસ રિગાર્ડિંગ કોઈ પણ પ્રેઝન્ટમાં આપણે એવું ના એટલે કે ડિસિઝન લઈ ના શકતા કે પરચેઝને રિલેટેડ અથવા તો કોઈ પણ ફ્યુચરમાં છે એટલે કે જેવી સર્કમટન્સી હશે એના એકોર્ડિંગ આપણે કોઈ પણ એટલે કે ડિસિઝન લઈ શકતા નહોતા. વાઇલ ઇન બાર્ટર સિસ્ટમ એઝ અ મની કેરિંગ આઉટ ધ ડિસિઝન રિગાર્ડિંગ પરચેઝ ધીસ ઇઝ અ ડિફિકલ્ટી ઇઝ સોલ્વ, એટલે કે જ્યારે બાર્ટર સિસ્ટમ પરથી જે મની છે આવ્યું તો એના લીધે મની થ્રુ શું કરશું તો કે કોઈ પણ વસ્તુ છે અથવા તો પરચેસ કરીએ છીએ કોઈ પણ ડિફિકલ્ટી થતી હતી તો એ સોલ્વ થઈ ગઈ છે. પ્રોફેસર ગ્રામ સ્ટ્રોન શું કહે છે કે લાઇટ ઓન ધ બેઝિસ ફંક્શન ઓન ધીસ ફંક્શન બાય સેઇંગ ધેટ મની પરફોર્મ ધ ફંક્શન ઓફ કેરિંગ ઓફ અ ડિસિઝન, એટલે કે એ શું કહે છે તો કે મની છે એક શું છે તો કે ડિસિઝન માટે એક ઇમ્પોર્ટન્ટ છે એન્ડ ફોર કસ્ટમર એટલે કે કસ્ટમરની માટે પણ એટલે કે કોઈ પણ ગ્રાહક માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. ઇટ પ્રોવાઈડ સ્પેશિયલ ફ્રીડમ ઇન અ ફિલ્ડ ઓફ પરચેસ, એ શું કરે છે તો કે કોઈ પણ ખરીદીને જે ખરીદીના જે ક્ષેત્રમાં છે એ વિશેષ સ્વતંત્રતા પૂરી પાડે છે કે કોઈ પણ વસ્તુ છે કોઈ પણ વસ્તુ છે કોઈ પણ વ્યક્તિ છે ગમે ત્યારે ખરીદી શકે છે. એઝ અ મની હેઝ અ પરચેસિંગ પાવર, એટલે કે મની પાસે શું છે તો કે ખરીદ શક્તિ રહેલી છે કે કોઈ પણ વસ્તુ છે કોઈ પણ ટાઈમે આપણે ખરીદી શકીએ છીએ. વન કેન કોઈ પણ વ્યક્તિ છે કોઈ પણ ટાઈમે છે કોઈ પણ વસ્તુ પરચેસ કરી શકે છે અને શું કહેવાશે તો કે પરચેસિંગ પાવર એટલે કે એનામાં પરચેસ કરવાની કેપેસિટી છે. હવે સેકન્ડ, ધ પર્સન હુ હેઝ મની કેન ઇઝીલી બાય થિંગ્સ ઓર સર્વિસીસ એઝ ઇફ ઇશ, એટલે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ છે એને જ્યારે પણ મની છે એટલે કે મનીની પાસે છે તો કે ક્યારે ગમે ત્યારે કોઈ પણ વસ્તુ હશે તો સર્વિસીસ મેળવી હશે તો એના એક વિશેષના એકોર્ડિંગ એ મેળવી શકશે. ઇનફેક્ટ વેન અ પર્સન સ્ટોર્સ મની હી મે નોટ હેવ અ સ્પેશિયલ પર્પઝ then but there is a possibility of a changes in the circumstances and money can be used accordingly to be changed, એટલે કે કોઈ પણ વ્યક્તિ છે કે જ્યારે સ્ટોર કરતા હોય છે મની ત્યારે કોઈ પણ સ્પેસિફિક પર્પઝ પણ હોતો નથી, બટ ધેર ઇઝ અ પોસિબિલિટી એટલે કે જેવા સર્કમટન્સીસ છે એવી ચેન્જ થશે તેવી રીતે મની કેન બી યુઝડ એકોર્ડિંગલી ટુ ચેન્જ, એટલે કે એવી રીતે છે મનીનો જે યુઝ છે એમાં પણ ચેન્જીસ થશે. સર્કમટન્સીસ એન્ડ ચેન્જડ ઓબ્જેક્ટિવ, એટલે કે સર્કમટન્સીસ છે બદલશે તો શું થશે તો કે ઓબ્જેક્ટિવ પણ ચેન્જ થઈ શકશે. ધસ ધ પર્સન ડઝન્ટ ફેસ એની ડિફિકલ્ટીઝ, એટલે કે કોઈ પણ વ્યક્તિ છે એને કોઈ પણ ડિફિકલ્ટી ફેસ કરવી પડતી નથી. એઝ ઇટ કેન ફંક્શન એઝ ધ સ્કેડર ઓફ ડિસિઝન ઇટ કેન બી હેલ્પફુલ ઇન અ મેકિંગ અ પરચેસ ઇન અ ફ્યુચર, એટલે કે આપણે શું કરી શકીએ છીએ કે કોઈ પણ ફ્યુચરમાં કંઈ બી વસ્તુ પરચેસ કરવું હોય તો એના રિલેટેડ ડિસિઝન પણ લઈ શકીએ છીએ. ધસ મની બીકમ વેરી ઇમ્પોર્ટન્ટ, એટલે કે મની છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ફોર બી છે કે ફોર પ્રોટેક્શન ઓફ પ્રેસ્ટીજ, એટલે કે કોઈ પણ પ્રેસ્ટીજ અથવા તો જે આપણી ગુડવિલ છે અથવા તો જે આપણી પ્રતિષ્ઠા છે એનું શું કરે છે તો કે પ્રોટેક્શન એટલે કે આપણને સુરક્ષા આપે છે. મોસ્ટ ઓફ ધ કોમર્શિયલ અને બેન્કિંગ ડિસિઝન ડિપેન્ડ્સ ઓન અ ક્રેડિટ, એટલે કે જાજા ભાગે જે બેન્કિંગ જે કોમર્શિયલ બેન્કિંગ છે કોમર્સ અથવા તો જે બેન્કિંગ છે કોના પર છે ડિપેન્ડ છે તો કે કોઈ પણ ક્રેડિટ પર ડિપેન્ડ છે. ધેર ફોર ઇટ્સ નેસેસરી દેટ સચ ઇકોનોમિક ડિસિઝન મસ્ટ બી કેરિંગ આઉટ સ્મૂથલી, એટલે કે કોઈ પણ ઇકોનોમિક રિલેટેડ ડિસિઝન છે એ સ્મૂથલી એટલે કે વ્યવસ્થિત રીતે અને સ્મૂથલી થવા જોઈએ. Every institute and a person should be ready to fulfill its his liability, એટલે કે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ હોય અથવા તો કોઈ પણ પર્સન છે એને રેડી રહેવું જોઈએ કે કોઈ પણ એની લાયબિલિટીઝ છે અને પેમેન્ટ કરવા માટે. વોટ એવર ઇન્વેસ્ટમેન્ટ એઝ મેડ ઇન બિઝનેસ, એટલે કે બિઝનેસમાં કોઈ પણ પ્રકારનું જે ઇન્વેસ્ટમેન્ટ કરે છે ઇફ ધ પર્સન ઓર ઇન્સ્ટિટ્યૂટ ફેલ્સ ટુ ફૂલફિલ ઓબ્લિગેશન, એટલે કે કોઈ પણ એટલે કે કંઈ પણ જો એની ફૂલફિલ હશે એટલે કે જવાબદારીઓ ચૂકવવામાં જો ચૂકી જશે એટલે કે ફેલ થશે ઇફ ધ પર્સન ઓર ઇન્સ્ટિટ્યૂટ ફેલ્સ ટુ ફૂલફિલ ઓબ્લિગેશન
ધે માઇટ ટર્ન બેન્કરપ્ટ એટલે બેન્કરપ્ટ એને કહેવાશે, કારણ કે કોઈ પણ જ્યારે જરૂરિયાત હશે ત્યારે કંઈ પણ ચૂકવણી આપણે કરવાની હશે ત્યારે આપણે નહીં કરી શકશું અથવા તો જવાબદારીને ચૂકવીશું ને તો એને બેન્કરપ્ટ કહેવાય છે. દેર ફોર ઇટ્સ નેસેસરી ફોર એવરી પર્સન, કે બધા પર્સન અથવા તો ઇન્સ્ટિટ્યૂટ માટે એ જરૂરી હોય છે કે કનેક્ટેડ વિથ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન ધેટ ધે મસ્ટ હેવ અ લિક્વિડ મની ઇન એડિક્વેટ પ્રપોર્શન ટુ મેન્ટેન ધેર પ્રેસ્ટીજ. એટલે કે જેની પ્રેસ્ટીજ છે, એની ગુડવિલ છે, એની પ્રતિષ્ઠા છે, એને જાળવવા માટે એને શું કરવું પડશે તો કે એડિક્વેટ, એટલે કે જરૂરિયાત છે એટલો પ્રપોર્શન તો એને લિક્વિડ મની તરીકે રાખવો પડશે. એટલે કે એના થ્રુ કોઈ પણ ટ્રાન્ઝેક્શન છે, ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન, એ ઇઝીલી કરી શકે અને કોઈ પણ પ્રેસ્ટીજ છે કોઈ પણ બિઝનેસની અથવા તો પર્સનની છે જાળવી શકે. એટલે કે લિક્વિડ મની એટલે શું થશે કે વન કાઇન્ડ ઓફ જ્યારે જરૂર પડે ત્યારે આપણે એટલે કે પોર્શન છે જમા રાખી કે જરૂર પડે ત્યારે એનો યુઝ કરી શકીએ. ઓનલી મની કેન એક્ટ એઝ અ કમ્પ્લીટલી લિક્વિડ એસેટ. ખાલી મની છે એ જ કમ્પ્લીટલી શું તો કે લિક્વિડ એસેટ તરીકે એક્ટ કરી શકે છે. ધસ મની બીકમ ધ પ્રોટેક્ટર ઓફ પ્રેસ્ટીજ ફોર ડેટર્સ. એટલે કે કોઈ પણ ડેટર્સ માટે શું છે તો કે એક પ્રોટેક્શનનું છે અથવા તો એ પ્રોટેક્ટર કહેવામાં આવે છે કે એની પ્રેસ્ટીજ એના પર ડિપેન્ડ હોય છે. ઇટ બીકમ્સ વેરી નેસેસરી કે આ બહુ જ જરૂરી હોય છે. કોમર્શિયલ બેંક મસ્ટ બી પ્રિપેર્ડ ટુ રિટર્ન ધ મની ટુ ધ ડિપોઝિટર વેન ધ ડિમાન્ડ. એટલે કે કોમર્શિયલ બેંક છે એને પણ પ્રિપેર રહેવું જોઈએ કે કોઈ પણ ડિમાન્ડ છે એટલે કે કોઈ પણ જ્યારે પણ ડિમાન્ડ છે તો એની એને આપણે રિટર્ન કરવા માટે અથવા તેની ફૂલફિલ એની ડિમાન્ડને ફૂલફિલ કરવા માટે શું કરી શકીએ છીએ કે ડિપોઝિટ એટલે કોઈ પણ વ્યક્તિએ જમા કરાવેલા છે પૈસા તો એને આપણે રિટર્ન આપી શકીએ. ધસ ફોર બેન્કર એટલે કે બેન્કર માટે મની પ્રોવાઈડ ધીસ સર્વિસીસ એન્ડ પ્રોટેક્ટ ધેર પ્રેસ્ટીજ. એટલે કે મની શું પ્રોવાઈડ કરે છે કે સર્વિસ પ્રોવાઈડ કરે છે અને જેની પ્રેસ્ટીજ છે અને જે કંઈ પણ ગુડવિલ છે એને પ્રોટેક્ટ કરવા માટે. ધસ મની પરફોર્મ પ્રાઇમરી અને એન્સિલરી ફંક્શન્સ ઇટ સર્વિસીસ ધ સોસાયટી વેરી વેલ. એટલે કે કોઈ પણ સર્વિસ છે એ કોઈ પણ સોસાયટી માટે વ્યવસ્થિત કરી શકે છે. એના મનીના પરફોર્મ કહેવાય તો કે પ્રાઇમરી અને એન્સિલરી. એન્સિલરી એટલે ગૌણ અને પ્રાઇમરી એટલે કે જે મેઇન છે તે. મિલ્ટન બ્રિગ્સ શું કહે છે કે એન્ડ પિયરલી જોર્ડન રિમાર્ક્સ એવું કહે છે, ફોર અ ગુડ ઓર ગુડ ટુ સર્વ એઝ અ મની ઇટ મસ્ટ હેવ અ લિક્વિડિટી, ઇટ મસ્ટ કમાન્ડ કોન્ફિડન્ટ એન્ડ જનરલી એક્સેપ્ટેબલ. એટલે કે કોઈ પણ વ્યક્તિ છે બધા એને એક્સેપ્ટ કરવા જોઈએ એ છે. એનું આપણે ઇઝીલી શું કરી શકીએ છીએ તો કે ઇન્વેસ્ટમેન્ટ, એટલે કે ઇન્વેસ્ટમેન્ટ પણ કરી શકીએ છીએ. અને એઝ હેવ અ લિક્વિડિટી એમાં શું હોય છે તો કે લિક્વિડિટી છે એટલે કે તરળતા પણ હોવી જરૂરી છે. એટલે કે આ જે ત્રણ ગુણો છે, વિધ ધીસ મીન્સ વિધાઉટ ધીસ થ્રી ક્વોલિટીઝ નો ગુડ ઓર થિંગ્સ કેન એક્ટ એઝ અ મની ઇફિશિયન્ટલી. કોઈ પણ છે ગુડ્સ છે અથવા તો વસ્તુ છે અથવા તો થિંગ છે એ મની તરીકે ઇફેક્ટિવલી વર્ક કરશે નહીં કે જ્યારે આ ત્રણેય વસ્તુ જોશે તો કે લિક્વિડિટી, પછી ઇટ મસ્ટ કમાન્ડ કોન્ફિડન્સ એન્ડ જનરલી એક્સેપ્ટન્સ. એટલે કે શું થશે તો એટલે કે ફંક્શન ઓફ મની છે એમાં પહેલું છે પ્રાઇમરી ઓર મેઇન ફંક્શન, સેકન્ડ છે સેકન્ડરી ઓર કોમ્પ્લિમેન્ટરી ફંક્શન ઓફ મની. પ્રાઇમરી ફંક્શન છે એમાં શું છે કે ફંક્શન ઓફ મીડિયમ ઓફ એક્સચેન્જ. એટલે કે કોઈ પણ વસ્તુ છે એને ઇઝીલી આપણે શું કરી શકીએ છીએ કે આપણે કરી શકીએ છીએ કોના થ્રુ તો કે મની થ્રુ. સેકન્ડ વન છે એઝ અ મેઝર ઓફ વેલ્યુ, કોઈ પણ વસ્તુ છે એની વેલ્યુ કેટલી છે એમ આપી શકીએ છીએ. થર્ડ વન એઝ અ મીન્સ ઓફ ડિફર પેમેન્ટ, એટલે કે કોઈ પણ બાકી પેમેન્ટ છે એને આપણે ઇઝીલી ચૂકવી શકીએ છીએ. ફોર્થ વન છે એઝ અ સ્ટોર ઓફ વેલ્યુ, એટલે કે વેલ્યુને આપણે ઇઝીલી સ્ટોર કરી શકીએ છીએ, મનીને સ્ટોર કરી શકીએ છીએ. સેકન્ડ વન શું છે તો કે સેકન્ડ ઓર કોમ્પ્લિમેન્ટરી ફંક્શન ઓફ મની, એમાં શું છે કે ટ્રાન્સફર ઓફ વેલ્યુ. કોઈ પણ વસ્તુ છે તો એની વેલ્યુ છે આપણે ટ્રાન્સફર કરી શકીએ છીએ. એટલે કે કોઈ પણ આપણે વેલ્થ છે વસ્તુ છે સાથે સાથે ટ્રાન્સફર કરવાની જરૂર નથી, આપણે એને વેચીને અથવા તો સેલ કરીને આપણે શું કરી શકીએ છીએ કે તે મની અર્ન કરી શકીએ છીએ અને મની છે બીજી જગ્યાએ આપણે એની એ વસ્તુ એ મની થ્રુ લઈ શકીએ છીએ. ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ એટલે કે ઇન્કમ છે ઇઝીલી આપણે ડિસ્ટ્રીબ્યુશન કરીશું મનીના ફોર્મમાં હશે તો ઇઝીલી અવેલેબલ વેલ્થ. થર્ડ વન છે કે જ્યારે પણ જરૂર પડશે ત્યારે વેલ્થ છે અવેલેબલ
अच्छा फोर्थ वन से फंक्शन ऑफ बैलेंसिंग मार्जिनल यूटिलिटी એટલે કે શું કરશે કે કોઈ પણ પર્સન છે એવી રીતે એનો ઇન્કમ નો પોર્શન ઇન્વેસ્ટમેન્ટ કરશે જે ઇન્કમ છે એને ફાળવશે કે જે બધામાં જે પણ એને જે યુટિલિટી અથવા તો કોઈ પણ જેનો જે સેટિસ્ફાય છે એ માર્જિનલ એટલે કે એક સરખું બેલેન્સ થઈ શકે એઝ અ બેઝ ફોર ક્રેડિટ એટલે કે ક્રેડિટ ક્રિએશન છે કોમર્શિયલ બેંક છે એને શું હોય છે કે ક્રેડિટ ક્રિએશન ઇમ્પોર્ટન્ટ હોય છે જેટલું કેશ રિઝર્વ વધારે હશે શું થશે તો કે ક્રેડિટ ક્રિએશન એટલું વધારે થશે એટલે કે ક્રેડિટ ક્રિએશન કોના થ્રુ થશે તો કોઈ કેશ થ્રુ કેશ એટલે તો કે મની સિક્સ્થ વન છે પ્રોવાઇડિંગ લિક્વિડિટી એન્ડ યુનિફોર્માલિટી ટુ ઓલ ટાઈપ્સ ઓફ વેલ્થ એટલે કે બધા ટાઈપ્સની વેલ્થ હશે પરંતુ એને શું તો કે લિક્વિડિટી પ્રોવાઈડ કરે છે એટલે કે એમાં ઇઝીલી આપણે એને ચેન્જ કરી શકીએ છીએ અને યુનિફોર્માલિટી એટલે કે એક સરખું ફોર્મ બતાવે છે સેવન્થ વન છે કે અધર ફંક્શનમાં ક્યાં છે બે તો કે એઝ અ મીન્સ ઓફ ડિસિઝન મેકિંગ એટલે કે કોઈ પણ બિઝનેસ છે એને કોઈ પણ ડિસિઝન લેવો હશે તો એ શું કરી શકશે તો કે ઇઝીલી છે એ ડિસિઝન લઈ શકે છે એટલે કે કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ પણ વસ્તુ છે એને ઇઝીલી આપણે શું કરી શકીએ છીએ એને કઈ રીતે અલોકેટ કરવી એના રિલેટેડ ડિસિઝન લઈ શકે છે સેકન્ડ વન છે પ્રોવાઇડિંગ પ્રોટેક્શન ટુ પ્રેસ્ટીજ ઓર ગુડવિલ એટલે કે પ્રોવાઇડ કરે છે કે પ્રેસ્ટીજ અથવા તો ગુડવિલ એટલે કે એને પ્રોટેક્શન પ્રોવાઇડ કરે છે કે એના થ્રુ શું કરી શકીએ છીએ કે જે કોઈ પણ બેંકો છે એના વ્યવહારો છે કોના થ્રુ તો કે શાખ થ્રુ એટલે કે જે ક્રેડિટ થ્રુ ચાલે છે એટલે કે કોઈ પણ વ્યક્તિ છે અથવા તો કોઈ પણ બિઝનેસ છે એ શું કરી શકે છે તો કે જે બેંકો છે એની પાસે કંઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરેલું હશે કોઈ પણ બેંક પાસે આપણને ક્યાંય પણ જરૂર હશે તો આપણે બેંક પાસેથી લેશું એટલે કે ડિમાન્ડ કરીશું તો કે બેંક છે એની પાસે પણ કેશ રિઝર્વ તરીકે પ્રોટેક્શન રહે એટલું એટલે એને ઇન્વેસ્ટમેન્ટ રાખવું જરૂરી છે ઓકે આઈ હોપ ઓલ ઓફ યુ અન્ડરસ્ટેન્ડ ઓલ ધેટ ઓકે ફંક્શન ઓફ મની કમ્પ્લીટ કરીએ છીએ હવે નેક્સ્ટ સેશનમાં જોશું આપણે નેક્સ્ટ સેશનમાં જોશું સપ્લાય ઓફ મની અને એના કમ્પોનન્ટ